निज मूर्ति चिंत कानम अधिक श्वेत मनोहर प्रकाशे हृदि दर्शितरम्य दिव्यरूपम् भगवन् त्वं त्वमहं हरिं नमामि वर्णिवे शरमणीयदर्शनम् मन्दहास रुचिरा ननाम्बुजम् पूजितम् सुरनरो तमीर मुदा धर्मनन्दनमहं विचिन्तये धर्मनन्दनमहं विचिन्तये वामेयस्य स्थिता राधा श्रीः यस्यास्ति वक्षसि वृन्दावन विहारन्तम् श्रीकृष्णम् हृदि चिन्तये आगच्छ भगवन् देव स्वस्थाना परमे ईश्वर अहं कथां करिष्यामि सदा त्वं सन्मुखो भव सदा त्वं सन्मुखो भव ॐ यवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः श्री घनश्यामाय नीलकंठाय श्री सहजानंद स्वामिने नमो नमः बोल स्वामी नारायण भगवान की जय।
श्रीनरनारायण देवनी जय। श्री रेवती बलदेव जी हरे कृष्ण महाराज नी जय। श्री लक्ष्मी नारायण देवनी जय। भगवान श्री हरि ने श्रीम कृपा थी तेमज नरनारायण देवना छत्र छायामा नरनारायण देव पीठाधिपति धर्म धुरंधर एक जराठ आचार्य श्री कौशलेन्द्र प्रसाद जी महाराज श्री इमने आज्ञान दिव्य आशीर्वाद तेमज नारायणपुरा मंदिर ना महंत तथा जेतलपुर मंदिर ना महंत एवा आत्मप्रकाश स्वामी पुरुषोत्तम प्रकाश दादी स्वामी मोटा पीपी स्वामी एमनी आज्ञा दिव्यरोड आशीर्वाद तेमज शुभ प्रेरणा मंडलना अन्य संतो एमना पण शुभ आशीर्वाद शुभ कामना अने गाधी हित जेने कारणे करीने वाला भक्तो आज आपणे पवित्र अधिक मास नी अंदर अश्विनी मास एमां अश्विनी अधिक मास अंतर्गत आपणे गुणादितानंद स्वामीनी वातोनी विषे आपणे समझी रह्या छीए। बहु सुंदर वातो छे। ई वाणी नो हम जानी ए वाणी नो हम जानी हे मोटा तणी वाणी नो हम जानी वाणी नो हम जानी गुणादितानंद स्वामी इनी बातो समझवी तो गहन छे समझावी गहन छे परंतु तेम सताय जे काय आमांथी आपणने समझाय छे जे काय वातोनी अंदर आपणे समझी शकीए छीए एटलू तो समझीए एकादी वात समझाई जशे एकादी वात अनुभवाई जशे तोय परमरूप थई जवाशे। अद्भुत वातो छे। अने तपासीने जोयुं तो आ जीव कोई दिवस भगवान ने मार्गे चाल्यो नथी साव नवो ज आदर छे। जीव मात्र ने खावू तो जो कोरडू मारसे हवे जीव मात्र ने खावू स्त्री अने धन ये त्रण नुं चिंतवन छे। आ तळ ने आ फळ सीधी ज वात करवानी सीधी लीटीमां ज वात करवानी अने महिमानी वात करे त्यारे महिमानी एवी सीधी ज वात करवानी खोटो महिमा एवुं नहीं। गुणादितानंद स्वामीना जीवन प्रसंग नी अंदर एक प्रसंग छे। एक वखत 50 संतो नुं मंडळ लई अने गामडा फरवा माटे गईला 50 संतो ना पाछे મોવડી મુખ્ય મોટા એની નીચે 50 સંતો એ સમયમાં તો કેવું હતું કે જોડા પહેરતા જોડા એટલે 2 કિલોનો એક જોડો હોય ચામડાના જોડા એક જોડો કોઈને માર્યો હોય તો 32 એ 32 12 આવીને પડે એવા એવા જોડા
થીંગડા મારેલા ને એવા બધા જોડા બધા પહેરતા સંતો, એટલે એવા 50 સંતો ચાલ્યા જતા હતા. એમાં વચ્ચે નદી આવી, નદી આવી એટલે નદીને પાર કરવાની હતી, પણ શામળાના જોડા પલ્લે તો પછી પહેરાય એવા ના રે, એ જોડાને પછી પહેરી ના શકાય એવા મજબૂત આવે, બધું સોલી નાખે. પલ્લી ગયા પછી તમે પહેરો તો બધું રેડી કરી નાખે. એટલે ગુણાજીતાનંદ સ્વામી કીધું કે આ બે જોડા બધા ઉપર લેવા પડશે. હવે જોડા હાથમાં લેવા, હાથમાં પાછો સામાન હોય, 50 સંતો એટલે થોડો સામાન પણ હોય, જોડીઓ આ તે બધું, શું કરવું. અને ગુણાજીતાનંદ સ્વામીએ પોતાની ઉપરનું જે ખેસ્યું હતું એને પાથરી દીધું. 50 સંતોને કીધું, સંતો એક એક જોડામાં નાખી દો, એક એક જોડામાં નાખી દો, ભરી દો. એક એક જોડો તમારા હાથમાં લેવો કઠણ ના પડે, કારણ કે એક હાથમાં તમારે જોડી કે સામાન જે કાંઈ હોય તે એક હાથમાં એ જોડ કે સામાન ને બીજા હાથમાં જોડો તમારો, એટલે એક એક જોડો નાખી દો. એ 50 જોડાનો ગાહડો વાળ્યો અને ગાહડો પોતે માથે ઉપાડી, મહંત હોવા છતાંય માથે ઉપાડી અને નદીને પાર કરી. કેટલો એને મહિમા છે સંતનો, વિચાર કરો. એ એમને થાય ન થાય, જોડા ઉપાડવાના પાછા, ખેસિયા ઉપાડવાના હોય તો વાત બરોબર છે, જોડા ઉપાડવાના અને તેમ છતાંય ઉપાડે, શું કામ થયું કે એને મહિમા હતો. મહિમાની વાત કરે ત્યારે પણ સજીવન વાત, એટલી જ મહિમાની વાત કરે. અને એટલે જ ગુણાતીતાનંદ સ્વામીના મહિમાની વાતો છે ને બધાને સહજમાં ઠેપ પડે છે, માફક આવે છે, નહીતર માફક ના આવે. અને જ્યારે એ કોરડા મારે ત્યારે સીધી જ વાત કરે. ખાવું સ્ત્રી અને ધન એ ત્રણનું જ ચિંતવન છે, ને એનું જ મનન, એની જ કથા, એનું જ કીર્તન, એની જ વાતો, એનું જ ધ્યાન, તેમાં પણ દ્રવ્યનું તો એક મનુષ્ય જાતિમાં જ છે, બાકી ખાવું ને સ્ત્રી એ બેનું તો જીવ પ્રાણી માત્રને ચિંતન છે. કેમ જે ભગવાને માયાનો ફેર ચડાવી મૂક્યો છે ને એનું ચિંતન ન થાય એ તો દેવનો દેવ છે. આ ત્રણ વસ્તુનું ચિંતન ન થવું જોઈએ તો એ દેવનો દેવ, દેવનો દેવ એટલે ભગવાન. સૂત્રેણ વેષ્ટિતમ સકલમ જગત તાસુ તેષ વિરક્તેષુ સદ્વિભુજો પરમેશ્વર. માયાના સૂત્ર, માયાના દોરાથી આખું જગત બંધાયેલું છે. સ્ત્રી અને કનક કાંતા સૂત્રેણ વેષ્ટિતમ સકલમ જગત. કનક એટલે કે સુવર્ણ માને ધન, કાંતા માને સ્ત્રી. કનક કાંતા સૂત્રેણ વેષ્ટિતમ સકલમ જગત. આ બે થી આખી દુનિયા વિટાયેલી છે, જીવ પ્રાણી માત્રાની અંદર વિટાયેલા છે. કનક કાંતા સૂત્રેણ વેષ્ટિતમ સકલમ જગત તાસુ તેષુ વિરક્તેષુ સદ્વિભુજો પરમેશ્વર. એ બે ની અંદર જે નથી લેવાનો એ બે ભુજાવાળો પરમેશ્વર છે. એની જ વાતો, એનું જ ચિંતન, એનું જ મનન, જીવ માત્રને ખાવું, ખાવાનું તો એને જોઈએ છે, એટલે ખાવાનું ચિંતન કરતા હોય. ઘણા ઘણા તો એટલા બધા ચિંતન કરે, આહા ઓલું ખાવું, ઓલું ખાવું, ઓલું ખાવું, કેટલાય સંકલ્પો કરે. આજે સુરતને આપણે સુતરફેણી ખાવા માટે નથી કે, સુરતની સિત્તરફેણી ખાવા જવું છે. સંજોગો થાય ને સુરત પહોંચી જાય, સુરતની સુતરફેણી ખાઈ લઈ, ભાવનગરના ગાંઠિયા ખાવાના બાકી છે. ભાવનગરના ગાંઠિયા ખાવા જવું છે, ભાવનગરી ગાંઠિયા. ઈ ભાવનગરી ગાંઠિયા ખાઈ લે તો વળી સંકલ્પ થાય. વડોદરાનું સવાણું નથી ખાતું, વડોદરાનો સેવડો નથી ખાતું,
એનું સવાણું ખાવા દઉં, સેવડો ખાવા દઉં, એ ખાઈ લે. તાવળી પાસે સંકલ્પ થાય, સુરતની ઘારે નથી ખાધી કેટલા સંકલ્પ, એનું જ ચિંતુ. હવારમાં ઉઠે ન્યાથી પૂછે શું બનાવશું, એટલે જમવાનું જ બનાવવાનું છે. હજી તો બપોર સવારનો નાસ્તો થઈ રહ્યો હોય તો બપોરનું પૂછ લે, એ ચિંતન પૂરું થાય ત્યાં બપોરનું બનાવે, ને બપોરનું પૂરું થાય ત્યાં વળી પાછો ફોન કરે કે સાંજે શું જમવાનું બનાવીશું, કાંઈ વિશેષમાં તમે કયો, તે શું જમશો તમે, ફોન કરે તરત. કારણ કે એ જ ચિંતવન છે, જીવ માત્ર ને ખાવા સિવાય બીજો કોઈ ચિંતવન નથી. આ ત્રણ ની અંદર જ ચિંતવનમાં રહે છે આખો દિવસ. કા ખાવાના ચિંતનમાં છે, કા સ્ત્રીના ચિંતનમાં છે, કા ધનના, એમાં તો આખું જગત લાગ્યું છે. એવું લાગ્યું, એવું નથી હો, ગ્રહસ્થો જ બધા લાગ્યા, ત્યાગી હોય બધા એમાં લાગ્યા. કેમ કરીને મંદિરમાં ધન આવે, કેમ કરીને આપણી સંસ્થા આગળ વધે, કેમ કરીએ તો આપણી સંસ્થામાં વધારે ને વધારે ધન પ્રોવાઈડ થાય. અને એટલા માટે તો બધે આહાર ગૃહો ખોલી ગયા ને, ગુજરાતી ભણું એટલામાં શું કામ થઈ ગયું બધું. આ ગુણાતીતાનંદ સ્વામી કહે છે, હું તો નથી કહેતો, કઈ કેવું હોય તો ગુણાતીતાનંદ સ્વામી કહેજો. ખાવું, સ્ત્રી અને ધન, ધનમાં લાગેલા જ રહીશ. અને ગમે તેટલો આવે તો સંતોષ જ નહીં, ગમે તેટલો આવે તો સંતોષ જ નહીં. મંદિર ચાલે એટલું હોય એટલે બસ થઈ ગયું, મંદિરનું કોઈ કાર્ય આરંભ હતો ઠીક છે, એટલે બધા એમાં લાગ્યા છે. અને બીજી વાત એ છે કે એક અનિવાર્ય વસ્તુ છે, ધન ના હોય તો મંદિરો પણ નથી ચાલતા, એટલે જરૂરી પણ છે. પણ એ કેટલું સહજતાથી જેટલું મળે એટલું, પછી એમાં એના ચિંતનમાં થોડું લાગી જવાનું છે. એના માટે જ કથા, એના માટે જ ઉત્સવ, એના માટે જ બધી વસ્તુ, એના માટે જ ભજન, એના માટે જ ભક્તિ, એના માટે જ દોડા દોડી, એના માટે જ પધરામણીઓ, બધું થાય છે. તો શેના માટે? તો કે ધન આવે, કોઈ પણ હિસાબથી ધન આવે અને આપણી સંસ્થા આગળ વધે. પણ એમાંથી નીકળવાની વાત બતાવે છે ગુણાતીતાનંદ સ્વામી, એ બતાવે છે કે એ વસ્તુની અંદરથી નીકળો. કારણ કે એ તો પશુય કરે છે, એમાં શું મોટી વાત છે. તો પશુમાં આપણા ફેર શું રહ્યો, પણ એમાંથી જે નીકળે એ કેવો છે? તો કે દ્વિભુજાવાળો પરમેશ્વર છે, બે ભુજાવાળો ભગવાન છે, દેવનો એ દેવ છે, દેવાથી દેવ થઈ જાય છે. પણ વાત જેટલી સરળ છે, કહેવી સરળ છે, એટલી વર્તનમાં લાવવી કઠણ પણ છે. બધું સરળ નથી, પણ આવી જાય તો વાત આખી ન્યારી થઈ જાય. બાકી ખાવો ને સ્ત્રી એ બે તો જીવ પ્રાણી માત્ર ને ચિંતન છે. કેમ જે ભગવાને માયાનો ફેર ચડાવી મૂક્યો છે ને એનું ચિંતન ન થાય, એ તો દેવનો દેવ છે. પણ એ મનુષ્ય નથી. ખાવું, સ્ત્રીને ઊંઘવું, આ પાછું ચોથું આવ્યું. ખાવું, સ્ત્રીને ઊંઘવું, એ ત્રણ વાતમાં ગુરુ કરવો પડતો, ગુરુ કરવો પડતો નથી. જેમ નદીઓના પ્રવાહ સમુદ્ર સમ્મુખ ચાલે છે, તેમ જીવને વિષય સમ્મુખ ચાલવાનો ઢાળ છે. જેમ હિમાલય ઉપરથી નદી પડે છે, પણ એ ન્યાથી પડે પણ એ જાય ક્યાં? તો કે સમુદ્રમાં.
હિમાલય જેવું ઊંચું સ્થાન આપ્યું, પણ ત્યાં એ ગંગા રહી ન શકી. એનો ઢાળ ક્યાં ગયો હતો? કે સમુદ્ર. બધી જ નદી સમુદ્ર તરફ વધે છે, આગળ વધે છે, સમુદ્રમાં જ મળે છે. એમ જીવનો એવો ઢાળો છે કે વિષય બાજુ ઢવડાઈ જાય છે, જેમ ગમે તેમ થાય પણ વિષય બાજુ ઢવડાઈ જાય, વિષય બાજુ જ નીકળી જાય છે. ગમે તેટલા પ્રયત્ન કરે પણ વિષય બાજુ જ નીકળી જવાય છે, સહજ ઢાળો છે. એટલે અહીં કહે છે, શું કહે છે, સમુદ્રની સન્મુખ ચાલે, જેમ નદીઓ છે બધી, નદીઓના પ્રવાહ છે બધા સમુદ્રની સન્મુખ ચાલે છે, એમ જીવને વિષય સન્મુખ ચાલવાનો ઢાળો છે, ઢાળ પડી ગયો છે. સમજાણું? અને તેમાંથી પાછું વળા એ તો સાધુનું છે. શું છે? એમાંથી પાછું વળા એ તો સાધુનું છે, માને સાધુની વાત છે. પછી ગ્રહસ્થ હોય તોય ભલે, એને ત્યાગી હોય તોય ભલે, જે વિષય સુખમાંથી પાછો વળે, ત્રણ વસ્તુ. કઈ વસ્તુ? એમાં કોઈ દી ગુરુ કરવો જ નથી પડતો. પહેલી વાત તો ખાવું. ખાતા શીખવાડવા માટે કોઈ ગુરુ કર્યો અત્યાર સુધી? મને કહો કે ભાઈ મને ખાતા શીખવાડો. સંગીત શીખવું હોય ને તો તમારે ગુરુજી કરવા પડે. તમારે નાનામાં નાનું કોમ્પ્યુટર શીખવું હોય તો એના માટે તમારે શિક્ષક પ્રિન્સિપાલ તમારે ગોતવો, શિક્ષક ગોતવા પડે. બીજું ત્રીજું તમારે શીખવું, કાંઈ પણ નાની નાની વસ્તુ શીખવી હોય તો એમાં એના માટે તમારે ગુરુજી કરવા પડે. પણ ખાવામાં કોઈને ગુરુજી કરવા પડે? કહો કે કેમ ખવાય, કેમ મોઢામાં કોળીઓ મુકાય, એને કેમ ચાવવો, એમાં કોઈ દી કોઈને ગુરુ કરવો પડ્યો નથી. સ્ત્રી, એમાં કોઈને કોઈ દી કોઈને ગુરુ કરવો પડ્યો નથી. હામે હામે નજર મળી જાય ને શરૂ થઈ જાય. અને ઊંઘવું, ઊંઘવામાં કોઈ દી ગુરુ કરવો પડતો નથી. જગાડવામાં ગુરુ કરવો પડે કે હવે ભોર ભાઈ, હવે ઉભા થાવ, બપોર થયા, 11 વાગ્યા. ઘણા ઘણા તો સૂર્યવંશી હોય છે, બપોરના 12 વાગે જાગે, કમ્પ્લીટ 12 વાગે જાગે. આપણે સવારમાં નાસ્તો હોય, આપણે બપોરનું જમણવાર હોય અને એને સવારનો નાસ્તો હોય. ભોર ભાઈ ઉઠ પ્રાણી, ભોર ભાઈ નહીં, હવે તો બપોર થયા. એમાં કોઈને ગુરુ કરવો પડતો નથી. નીંદર આવે એટલે એ હોય જ જાય, એમાં કોઈ દી કોઈ ગુરુ કર્યો કે ભાઈ એમાં આવી રીતે સૂવું જોઈએ, એટલો સમય સૂવું જોઈએ, આમ કરવું, કેવી રીતે સૂઈ તો નીંદર આવે, કેમ કરીએ તો નીંદર આવે, નીંદર આવવામાં લાવવા માટે શું કરવું જોઈએ, એ તો કોઈ દી કોઈને ગુરુ કરવો પડતો નથી. જન્મે ત્યાંથી એને સિદ્ધ સ્વતઃ હાંસલ હોય છે. જેમ અભિમન્યુ માતાના ઉદરમાં હાથ કોઠાનું યુદ્ધ શીખીને આવ્યો હતો, એમ જીવ પ્રાણી માત્ર આ ત્રણ વિદ્યા શીખીને નીકળે છે. આ ત્રણ વિદ્યા શીખીને નીકળે છે, એને કોઈ શીખવાડતું નથી, અને તેમ છતાં એમાં કોઈ દિવસ ભૂલ થતી નથી. અને જો ધ્યાન ન રાખે તો આની અંદર, આ વિદ્યાની અંદર જ એ પોતાની જિંદગી પૂર્ણ કરી નાખે છે, આખી જિંદગી પૂરી કરી નાખે. અમુક અમુક તો 18-18 કલાક હોવે, ગજબ કહેવાય. બાકી વચ્ચે લઘુય ન લાગે, પેશાબ પાણી કરવાય ન જવું પડે. બોલો, ગજબ કહેવાય. હોય હોય ઘણા હોય. અને આપણે તો રાતે 2 વખત ઉભું છે,
લઘુપાણી કરવા જવું પડે. અઢાર અઢાર કલાક કન્ટિન્યુ સુવે અને મોજથી સુવે તોય કોઈ દી ગુરુ કરવા નથી પડ્યા. હા, એને ટાળવા માટે ગુરુ કરવા પડે છે, એને કાઢવા માટે ગુરુ કરવા પડે છે, અને એ બધું કરવા માટે આ ત્રણ વિદ્યાને ભૂલવા માટે ગુરુ કરવા પડે. આ ત્રણ વિદ્યા ભૂલાય એટલે તમે મુક્ત. મુક્ત થવામાં બીજી કોઈ કોઈ વાત નથી. મુક્ત થવું હોય તો આ ચાર વસ્તુ, સ્ત્રી, ધન, ખાવું અને ઊંઘવું, ચાર વસ્તુમાં તમે જીતી જાઓ, ચાર વસ્તુને ટાળી નાખો એટલે મુક્ત થઈ ગયા. પછી લગભગ કઈ બાકી નથી રહેતું, કશું જ બાકી નથી રહેતું. આ જે ખોટી વિદ્યા શીખી ગયા છે ને, એ વિદ્યા છે ટાળવાની છે. હું વાતો કરું સુવાની, ઊંઘવાની, જીતવાની, પણ સુવું તો મારે પડે છે. આ એવા કોઈ વિરલ પુરુષ હોય. પણ સ્ત્રી અને ખાવું એ બે માં તો કંટ્રોલ થઈ શકે, સ્ત્રીને તો જીતી શકાય છે, ખાવું એ પણ થઈ શકે, જરૂર પૂરતી તમારા શરીર પર જરૂર પૂરતી લેવું, ઊંઘવામાં પણ જરૂર પૂરતી ઊંઘો, બહુ જાજુ નહીં, સમયસર ઊંઘો, ના તો રાત્રે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી જાગે અને પછી હુવે 12 વાગ્યા સુધી. નિયમિતતાથી સુ, નિયમિતથી ખાવ. બાલમુકુંદાસ સ્વામી, ગુણાદિતાન સ્વામીના પરમ શિષ્ય, જેમણે આ બધી વાતો લખી છે, એમને ઊંઘ બહુ આવે. સવારના સવારમાં માનસી કરવા માટે બેસે અને ઝોલા આવવાનું શરૂ થાય, એટલા બધા ઝોલા આવે, એટલી બધી નીંદર આવે, વાત જવા દો. ઘણા પ્રયત્ન કરે પણ જાગી જ ન શકે. પછી ગુણાદિતાનંદ સ્વામીને વાત કરી કે ગુરુદેવ આવી રીતે થાય છે. ગુણાદિતાનંદ સ્વામી કીધું, એક કામ કરો, તમારે માનસિક પૂજા કરવાના સમયે બધા સંતોના કાનમાં જઈને કહી આવવાનું કે ભાઈ તમારે રોટલાનો વારો છે, તમારે એટલા સંતોએ રોટલા ઘડવાના છે, તમારે આ આ સેવાનો વારો છે, તમારે આ કરવાનું છે, તમારે શાક બનાવવાનું છે, તમારે આ ધર્મશાળાને વાળવાની છે, બધા સંતોને તમારે કામ સોંપી દેવાનું. સવારમાં ઊંઘનો એ સમયે માનસિક પૂજા કરવાના સમયે તમારે ચાલતા ચાલતા બધાના કાનમાં જઈને આ વાત કરવાની, પોતપોતાનું કામ બધાને પોતપોતાનું કામ સિંધી દેવા. અને કર્યું, બે ત્રણ મહિનામાં નીંદર જીતાઈ ગઈ. પછી માનસિક કરવા માટે બેસે તો નીંદર આવતી બંધ થઈ ગઈ. એટલું જ નહીં, પણ ચાતુર્માસ આવ્યો ને ચાતુર્માસમાં નિયમ લેવાની વાત ચાલતી હતી ત્યારે બાલમુકુંદાસ સ્વામી કે ગુણદેવ ચાર મહિના સુધી ઊંઘવું જ નહીં, નીંદર જ ના કરવી. આહાહા, ચાર મહિના સુધી નીંદર જ ના કરવી, સુવું જ નથી. અને ગુણાદિતાનંદ સ્વામી પણ ગુણાદિતાનંદ સ્વામી હતા સામે. ગુણાદિતાનંદ સ્વામી કે તો એકની ચાર મહિના સુધી અખંડ કથા વાર્તા કરવી, એકની એક વાત બીજી વાર આવવા ન દેવી. એટલે ગુણાદિતાનંદ સ્વામીની વાતો કઈક તાકાત વાળી છે. અને આ એ વાતો છે, આ ચાર મહિનાની અંદર જે વાતો કરેલી એ વાતો છે. એને જીતી જાય છે. માટે અને તેમાંથી પાછું વળાય એ તો સાધુનું છે, માને સાધુ વળે તો વળી શકે છે. જો સ્ત્રીમાંથી તો સહજમાં પાછા વળી ગયા,
ધનની કઈ એટલી બધી એ સમયમાં જરૂર નહોતી. ધનમાંથી પાછા અને ઊંઘને પણ જીતી લીધી બાલમુકુંદાનંદ સ્વામી, બાલમુકુંદાસજી સ્વામી. બહુ મોટા સંત થઈ ગયા, સમર્થ સંત. જેતપુરની કેવા સમર્થ સંત, જેતપુરની અંદર ભગવત પ્રસાદજી મહારાજની સવારી નીકળેલી હાથીની અંબાડી ઉપર. હાથીની અંબાડી ઉપર જેતપુરની અંદર સવારી નીકળેલી, સવારીનો હાથીની અંબાડી લઈને આવ્યા. પણ ત્યાં જેતપુરનો જે જૂનો ગેટ છે ને, દરવાજો થોડો નાનો છે, એટલે એક તો નવગજો હાથી એની ઉપર પાછો અંબાડી ચડાવી હોય એટલે ઘણું બધું ઊંચું થઈ જાય. એટલે અંબાડી હો તો હાથી આવી શકે એમ નહોતો. દરવાજામાંથી આવી શકે એમ નહોતો. એટલા માટે ભગવત પ્રસાદજી મહારાજને કીધું કે તમે નીચે, તમારે નીચે ઉતરવું પડશે, કારણ કે અહીંયાથી હાથી અંદર આવી શકશે. એ વખતે બાલમુકુંદાસ સ્વામી કહે કે આ તો ભગવાન સ્વામિનારાયણના વારસદાર છે, એ નીચે ન ઉતરે. સ્વામિનારાયણના વારસદાર છે, આ થોડા નીચે ઉતરે. ધર્મધુરાને ધારનારા છે, એની ગાદી ઉપર વિરાજમાન છે, સર્વોપરી ભગવાનના આચાર્ય છે, નીચે ન ઉતરે. હાથીના ઉપર થાપો માર્યો કે આ સ્વામિનારાયણના આચાર્ય છે, એને અંદર લઈ જાઓ. અને હાથી ગોઠણિયા ભર, હાથી નીચે નમી ગોઠણિયા ભર ચાલી અને આગળ ગયો અને મંદિરની અંદર દરવાજા મંદિરના પગથિયા સુધી એ હાથી ગયો છે. અને ત્યાં અંબાડીમાંથી ભગવત પ્રસાદજી મહારાજ નીચે ઉતરે. કેવા સમર્થ, દીભુજા વાળો પરમેશ્વર થઈ શકે છે, થઈ જાય. બાકી એની ઉપર કોઈનો અનુગ્રહ થાય, એ કરવા માટે પ્રયત્ન કરે તો એની પર જરૂર કોઈનો અનુગ્રહ થાય. વડતાલની અંદર એક ઉત્સવ સમય ઉત્સવ હતો, એટલે ઉત્સવની અંદર બધે પ્રાંત પ્રાંતથી બધેથી બધા સંતો અને હરિભક્તો બધા આવેલા. એમાં બાલમુકુંદાસ સ્વામીની સાથે ડાયાભાઈ, એ ડાયાભાઈ સંતોની જે ધર્મશાળા હતી એમાં એક જગ્યાએ એને ઉતારો આપેલો. કોઈ એવા ભગવદી હોય એને સંતની ધર્મશાળામાં પણ ઉતારો આપે, સંતની ધર્મશાળામાં ઉતારો આપેલો. એટલે થાંભ લઈને ટેકો દઈ અને માળા ફેરવા માટે બેસે, આખી રાત માળા ફેરવે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. ગઢપુરથી એક ભક્તિ તનયદાસજી સ્વામી, ભક્તિ તનયદાસજી સ્વામી કરીને હતા, વૃદ્ધ અવસ્થા એટલે થોડો પ્રોબ્લેમ, એટલે રાત્રિમાં 4-5 વખત એ પેશાબ કરવા માટે જાય, લઘુ કરવા માટે જાય. જ્યારે જાગીને જોવે ત્યારે માળા ફેરવતા જ હોય, જ્યારે જાગીને જોઈએ ત્યારે માળા ફેરવતા જોઈએ, અને પાછા દિવસે બધી ઉત્સવની સેવામાં લાગી જાય. અઠવાડિયાથી જોવે, અઠવાડિયું થઈ ગયું, સુતા ન જોયા. ઓહો, અને ત્યારે ભક્તિ તનયદાસજી સ્વામીએ બાલમુકુંદાસજી સ્વામીને કીધું, તમારી અરે આજે ભગત આવ્યા છે, કોણ છે, કોને તમે સાથે લઈ આવ્યા છો? અને ત્યારે એને કીધું છે કે આ કલ્યાણભાઈના દીકરા ડાયાભાઈ છે. કલ્યાણભાઈને ઓળખો તો કે હા, સારી રીતે કલ્યાણભાઈ તો મહાન ભક્ત છે, એના દીકરા છે.
ઓહો, તો એની જેવા સિંહના તો સિંહ જ હોય ને, સિંહના તો સિંહ જ હોય ને. કારણ કે કલ્યાણભાઈએ સત્સંગ કરાવી અને કેટલાકને સાધુ કરાવી દીધા. એટલું જ નહીં, પોતાની હગી દીકરીના જમાઈને સાધુ કરી દીધા અને પોતાની હગી દીકરીને સાંખ્યગી કરી દીધી. એવા સમર્થ. ઓહો, તો સિંહના તો સિંહ જ હોય ને, પણ એના જોડામાં આપણો પગ ન આવે. એના જોડામાં આપણો પગ ન આવે. કેમ? હું 7 દિવસથી જોઉં છું સ્વામીજી, એને એક જોલું નથી ખાતું. નિંદ્રાને જીતી લીધી. થઈ શકે. સ્ત્રી, ધન, ખાવું અને ઊંઘવું, આ તો જીવ પ્રાણી માત્રને છે. એમાંથી નીકળે એ તો દેવાધિદેવ છે. આ દેહમાં અને આ લોકમાં આપણે છોટશું તો ભગવાન છોટવા નહીં દે. જેમ રવજી સુતારને સ્ત્રી પરણાવીને સંસારનું સુખ લેવા દીધું નહીં ને પછી સંસારમાંથી તોડીને છેલ્લી વારે સાધુ કર્યો, એમ ભગવાન બંધાવા દે નહીં દઈએ. રવજી સુતાર, રવજી સુતારને બંધાવા ન દીધા. રવજી સુતાર હતા એ પેલા સાધુ હતા, પણ સાધુ હતા એટલે એ સત્સંગ કરાવવા માટે ગયેલા. ત્યાં કોઈ એક રૂપાળી બૈરું જોઈ ગયા, રૂપાળી સ્ત્રી જોઈ ગયા, એમાં એનું મન મોહી ગયું. સ્ત્રી નહીં તે રવજી સુતારમાં મન મોહી ગયું. પછી એકાંતમાં વાત કરી, તમે તો કે અમે ઉતાર, તો કે અમે ઉતારે છીએ. હુતર માંથી પછી થઈ ગયું. લગ્ન કરી લીધા, આ એને દીક્ષા ઉતાર નાખીને લગ્ન કરી લીધા, બધું કરી લીધું. પછી એમના રવિ સુતારના જે ઘરના હતા એ સભાની અંદર આવ્યા એટલે મહારાજ કે આ બીજા બધાને તો એકાદી જમપુરી, તમારે 2 જમપુરી. અરે પણ મહારાજ, મારો વાઘ શું, મને શું કામ 2 જમપુરી? મહારાજ કે તમે અમારા સાધુને એક તો હલવાડ્યા છે, અમારા સાધુને બાંધ્યા, અમારા ભગતને બાંધ્યા, તમે તમારા રૂપની અંદર બાંધ્યા છે. અરે પણ મહારાજ, એમાં હું શું કરું, મારે મને તો રૂપ તમે દીધું છે, એ અમે કાંઈ ન જાણીએ. તમે જો બંધાવ્યા છે અને તમે તમારે લીધે એને સંસારની મોહમાયા વળગી છે, માટે એના કારણે તમે છા મહારાજ. હવે તમે શું, તમે જ કહો હું શું કરું. મહારાજ કહે તો અમે કઈ એમ કરવાનું, મહારાજ જેમ કયો એમ. મહારાજ કે તો રવજી સુતર જે કે એનથી ઊંધું કરવાનું. ભલે મહારાજ. રવજી સુતર ઘેરે આવીને કે જાય ને ત્યારે આમ કીધું ને એમ કે ખાવાની તો વાત ગ્રહસ્થની એ જ હોય, સાંજે શું બનાવશું, ખીચડી કઢી કરવાનું કે એટલે રોટલાને શાક ધીબી નાખે અને એમ કે આજે અડદની દાળ કરજે તો કઢી કરે. આજે મહેમાન આવ્યા છે, કંઈક સારું બનાવો, સુરમું બનાવો, લાપસી બનાવો, અથવા તો લાડુ બનાવો, દૂધપાક પૂરી બનાવો, તો ખીચડી કાચી રાખે, કઢીને ખીચડી કરી નાખે અને ડળિયા જેવા રોટલા કરી નાખે અને આપે જમવા, લો જમો. થોડાક દી છા તો રવજી સુતર રાડી પાડી ગયા. અરે રે રે રે, આ સંસારમાં હું ક્યાંથી પીડ્યો અને વળી પાછો એને પશ્ચાતાપ છો, આની કરતા સાધુ મતો હારો હતો. ભગવાનની પાસે આવ્યા અને ભગવાનને કે મને તમારો સાધુ કરો, મેક મી યોર સેન્ટ, મને તમારો સાધુ કરો. મહારાજ કે એમ અમે તમને સાધુ ન કરી, તમે પરણેલા છો, પેલા ઘરવાળાને રજા લેતા હો, જાઓ. મારે ઘરવાળાને રજા નથી લેવી, એ ક્યાં મારું કાંઈ માને છે, હું એને માનું. મહારાજ કે એમ ન હાલે, તમે એની રજા લેતા હો. અને પછી મહારાજ રવજી સુતાર ગયા અને રજા લીધી અને એમના ઘરના એ પણ રાજી ખુશીથી રજા આપી અને કર્યા
જાતિ ઉંમરે સાધુ કર્યા. મહારાજ કે ક્યાંય શું ગુણાતીતાનંદ સ્વામી કે તમારે છોટવું છે તોય છોટવા નહીં દે, સંસારની અંદર છોટવું હશે તોય છોટવા નહીં દે. અંતકાળે સેલી બાકી માંદગી પ્રેરીને પણ તમને ઉખેડી નાખશે. પેલા અઘરી વાત કરી, આમાંથી નીકળે પરમેશ્વર કહેવાય આમાંથી બધું, પછી એકદમ સરળ વાત કરી નાખી. છોટવું હશે તમે કદાચ છોટેલા હશો તો ભગવાન ઉખેડી નાખશે. ને સંસારમાંથી તોડીને છેલ્લી વારે સાધુ કર્યા એમ ભગવાન બંધાવા નહીં દે, એમ ભગવાન બંધાવા દેશે નહીં. દેહમાં રોગાદિક દુઃખ આવી પડે તો તેના મોકલનારા ટાળે ત્યારે ટળે, પણ બીજા કોઈથી ટળે નહીં. જેમ રાજાનો મોકલેલો મોસલ આવે તે તો તેની ચિઠ્ઠી આવે ત્યારે ઉઠે, પણ ગામના માણસે ઉઠે નહીં એમ સમજવું. ગમે તેવી માંદગી બીમારી જે કંઈ આવે છે એ તો જે મોકલનારા છે એ કાઢે ત્યારે ટળે, એ વિના ટળે નહીં. કોરોના હાલે છે અને કોરોના આવ્યો છે, જ્યાં સુધી ભગવાન નહીં કહે ત્યાં સુધી નહીં જાય, ભગવાન સ્વામિનારાયણ નહીં કહે ત્યાં સુધી નહીં જાય. કેવી રીતે? તો કે કોઈક રાજાનો સાકર હોય માને પેલા કર મહેસૂલ ઉઘરાવવા માટે હોતા રાજાના, પછી મહેસૂલ આપી શકે એમ ન હોય ને પછી રાજાનો માણસ મોકલે કે જાવ તું ત્યાં જઈને બેસી જા, જ્યાં સુધી કર ના આપે ત્યાં સુધી ત્યાં બેસજે. આ ખેડૂત પાસે તો કરના પૈસા હોય નહીં, કરે શું? પછી રાજાની પાસે જાય ને વિનંતી કરે ને કંઈક થાય ને જો રાજા દયાળુ હોય તો વળી એની પર કૃપા કરે ને વળી ચીઠી મોકલે કે ભાઈ હવે ઊભા થઈ જાવ ત્યાં કાંઈ મળે એમ નથી નીકળો, ઊભો થઈને રાજમાં પાસે આવી આવો તો એ ઊભો થાય, એ વિના એ ઊભો થાય નહીં. એમ આ જે આવ્યો છે ને એ રાજાની ચીઠી લઈને આવ્યો છે. બધી પ્રજા જ્યારે ત્રાહી પોકારી જશે અને એમ કહે છે કે હવે બચાવો, હવે તો તમે જ આધાર છો એમ જ્યારે બધા કહેશે ને ત્યારે ભગવાનને જો દયા આવશે તો એમ કહે છે કે હવે ઉભો થઈ જાય, હવે બાર હવે જાણે થઈ રહ્યું. જોકે પરિસ્થિતિ ઘણી સુધરી છે, ઘણા બધા દેશોની અંદરથી એકદમ નોર્મલ થવા માંડ્યો છે. એટલે ધીમે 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 કરતા હંકેલતો જાય છે, ઓટોમેટિક બધું હંકેલાઈ જશે. જ્યારે ભગવાન આજ્ઞા કરશે ત્યારે એ વિના તે ઊભો થવાનો નથી. એટલે ચિંતા ન કરવી, ભગવાનનું ભજન કરવું છે. કદાચ જો આવી જાય તો એ તો એમ સમજવું કે ભાઈ ભગવાનની ઈચ્છાથી જ આવ્યો છે. આપણને અહીંયા આગળ વાત કરી ને કે ભાઈ નિર્વાસનિક છેલ્લી ઘડીએ તે નિર્વાસનિક કરવા માટે તમને અંદર પ્રેરે, કારણ કે બે ત્રણ જણા મને રેફરન્સ છે કે ભાઈ જેને કોરોના થાય એને પછી એક એક પ્રકારનો ટેસ્ટ આવે જ નહીં, ગમે તેવું ખાય, ખાટું ખાય, તીખું ખાય, ગળ્યું ખાય, એને કોઈ જાતનો ટેસ્ટ ના આવે, અને ગમે એટલું ખાટું હોય તો એને ખાટાનો ટેસ્ટ ન આવે, બધા ટેસ્ટ વ્યા જાય. એ એક ટેસ્ટ વ્યા જાય એટલે બીજા લગભગ તો ઓટોમેટિક વ્યા જાય. એટલે જ્યારે રાજા મોકલે ચીઠી ત્યારે એ ઊભો થાય, એવી ને ઊભો થાય નહીં. વિષયનો તિરસ્કાર તો અક્ષરધામમાં છે, શ્વેતદ્વીપમાં છે, બદ્રિકાશ્રમમાં છે, આ લોકમાં મોટા એકાંતિક પાસે છે. એ ચાર ઠેકાણા વિના બાકી સર્વે ઠેકાણે વિષયના આદર છે. કઈ કઈ જગ્યાએ કીધું? જો એક તો અક્ષરધામમાં, અક્ષરધામમાં વિષય સુખોનો તિરસ્કાર છે, ને શ્વેતદ્વીપમાં, શ્વેતદ્વીપની અંદર નિરન્ન મુક્તો છે, ત્યાં પણ સભા થાય છે, સત્સંગ થાય છે, એની અંદર હંમેશાને માટે સત્સંગ વિષયની તુચ્છપણાની વાતો થાય છે. બીજું બદ્રિકાશ્રમમાં, બદ્રિકાશ્રમમાં પણ એમ છે, ત્યાં પણ વિષયની તુચ્છતાની વાતો થાય છે,
વિષયો ખરાબ છે, વિષયો દુઃખરૂપ છે એવી વાતો ત્યાં થાય છે. અને આ લોકમાં મોટા એકાંતિક પાસે, મોટા એકાંતિક પાસે માને માના ભગવાનના એકાંતિક સંત પાસે સાધુ છે, એમ કહે છે કે આ બધું ખોટું છે, એમાંથી બહાર નીકળો. આ વિષયો શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ એની અંદરથી બહાર નીકળો એવી વાત અહીંના એકાંતિક સાધુ કરે છે આ લોકની અંદર. બાકી તો સર્વે ઠેકાણે વિષયનો આદર જ છે, તમામ જગ્યાએ વિષયનો આદર જ છે. જેટલી સુખ સુવિધાઓ વધારે એટલા એ મોટા, જેટલું સુખ સગવડતાઓ, જેટલું વધારે પરફ્યુમ સાટેલો હોય એ વધારે સારું. શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ બધાની આદર જ થાય છે, બધાની એ જ સરાહના જ થાય છે, બધી જગ્યાએ પંચ વિષયની સરાહના જ થાય છે. પરંતુ ક્યાંય અનાદર થતો નથી, ક્યાંય તિરસ્કાર થતો નથી. તિરસ્કાર તો માત્ર ને માત્ર એક આ ભૂમંડળ ઉપર ભગવાનના સંતની પાસે થાય છે, બાકી ક્યાંય તિરસ્કાર નથી થતો. બાકી તો વિષયનો આદર જ છે. ઈતિ ગુણાદિત્યાનંદ સ્વામીની વાતો ધ્યે 46 વાત સંપૂર્ણ થઈ. બોલો સ્વામી નારાયણ ભગવાનની જય, શ્રી નરનારાયણ દેવની જય.